विद्यानगर प्राथमिक शाला धोरण सीनियर के जी विषय अल्फाबेट कैपिटल स्मॉल लेटर्स एंड नंबर्स। तो बाड़को आज आप द्वितीय सत्र भणवा है। तमें दिवाड़ी में फटाकड़ा फोड़िया से ने दिवाड़ी के लिए सरस करी। हमें कोरोना है ने एट तमें शांति घर में रहो बराबर बाड़को अने टीचर भणावे वीडियो में ये समय सरस रीते भणजो। तो चलो आप आज द्वितीय सत्र में भणीए। तो चलो शू भणवा है, चालो याद कर लीए। एट्ले कि चित्र ओळखी तेना पहला मूळाक्षर साथ जोड़ो। तो जो बाड़को अँ चित्र आप मूळाक्षरो आप तो जेम के चित्र आने इंग्लिश में शू कहवाय बुक, बुक एट्ले चोपड़ी। शू कहवाय बुक एट्ले चोपड़ी। तो जे बी डबल ओके बी आयो ने पहलो मूळाक्षर शू आयो एनो बी। तो जो अँ बी आपेलो छे मूळाक्षर, तो जो बुक ने बी साथ जोड़ियो छे ने ए रीते तमारे आ बीजा चित्रो छे ने एने ओळखवाना छे अने एनी सामे एनी मूळाक्षरनी जोड़वाना छे बराबर। तो चलो आपणे चित्र ओळखीए आगळ बीजा। हवे आ चित्र सानू छे ईगल। ईगल एटले गरुड। तो जो आने ईगल कहेवाय। शू कहेवाय ईगल। तो ई आयो ने पहेलो मूळाक्षर। तो चलो आने आनी साथे जोड़ी दईए आपणे अहींयाथी बराबर। हवे आ बीजू चित्र जोईए। आ चित्र सानू छे बकरी। तो अंग्रेजी में आने शू कहेवाय गोट। गोट एटले बकरी। तो गोट तो गनो शू आयो जी। तो जो अहींया जी हशे नीचे मूळाक्षर आ रह्यो छे ने बाळको। तो अहींया बकरी ने जी साथे जोड़ो। गोट एटले बकरी बराबर। आ रीते हवे आगळ बीजू चित्र जोईए। आने शू कहेवाय साई। पेन में साई नाखवानी होय छे ने एने साई कहेवाय। साई इंकपॉट। इंकपॉट एटले साईनो खड़ियो। आने शू कहेवाय अंग्रेजी में इंकपॉट। इंकपॉट एटले साईनो खड़ियो। तो ई एटले आई। जो एनु शू थाय आई तो छे ने एने आने आनी साथे जोड़वानुं छे आ रीते बराबर। हवे आगळ जोईए बीजू चित्र। आ आने शू कहेवाय पतंग। गुजराती में आने बधाने शू कहेवाय पतंग अने अंग्रेजी में आने शू कहेवाय काइट। काइट एटले पतंग। तो काइट नो के कनो के आयो ने तो के छे ने आने जोड़े जोड़वानुं छे। काइट एटले कनो के। तो आ रीते जोड़वानुं के ने पतंग साथे बराबर बाळको। तो हवे जो आ रीते तमारे स्पेलिंग हवे तो स्पेलिंग पण तमारे शीखवा पड़शे तो तमने आ आवडशे। तो बने तमे पहली अने बीजी एबीसीडी पाकी करी देजो तो तमने स्पेलिंग बनावता पछी आगळ आवडशे। हवे आगळ जोईए क्रममां मूळाक्षर लखो। शू छे बाळको क्रममां मूळाक्षर लखो। नानी एबीसीडी छे एना मूळाक्षरो अहींया जोईए आपेलो छे पहेलो अक्षर मूळाक्षर। हवे ए पछी शू आवशे एटले मैं तमने हमणां कीधुं ने कि पहेली ने बीजी एबीसीडी तमे तैयार करी देजो वाँची लखीने। तो तमने आ रीते पछी मोढे लखता बधुं आवडे। तो चलो आ ए छे ने ए पछी शू आवशे बी। तो तमारे अहींया शू लखवानुं बी बराबर। आ रीते हवे आगळ बी पछी शू आवशे सी। तो तमारे ते बोली बोली लखवानुं बाळको एटले तमने आवडी जाय सी। सी पछी शू आवशे डी। डी पछी शू आवशे बोली बोली बोल लखतुं आवानुं एटले तमने आवडी जाय ई। नानी एबीसीडी ने लखवानुं छे बराबर बाळको। के हवे डी पछी शू आवशे ए बी सी डी ई। आ रीते बोलतुं जवानुं अने लखतुं जवानुं एफ। पछी शू आवशे एफ पछी शू आवशे जी। जी पछी शू आवशे एच। एच पछी शू आवशे आई। आई पछी शू आवशे जे। जे पछी शू आवशे के। के पछी शू आवशे एल। शू आवशे एल। तो थई गयुं बाळको आ रीते तमारे नानी एबीसीडी कैपिटलमां तमारे लखवानी छे बराबर। तो बाळको तमारे स्मॉल कैपिटलमां तमारे आ रीते बीजी एबीसीडी लखवानी छे बराबर बाळको। हवे आगळ जोईए
ગણો અને સાચા નંબર ફરતે વર્તુળ ગણો તો બાળકો તમારે અહીંયા ચિત્ર આપેલા છે એ ચિત્ર તમારે ગણવાના છે અને અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે એ ત્રણ ઓપ્શનમાંથી તમારે આ ચિત્ર કેટલા છે એ ગણીને એના પર રાઉન્ડ કરવાનું છે એટલે કે ગોળ કરવાનું છે તો તમારે સાચા અંક ઉપર જ ગોળ કરવાનું છે બાકીના અંક ઉપર ગોળ કરવાનું નથી અને બધા અંક ઉપર પણ ગોળ કરવાનું નથી તો જો અહીંયા ઉદાહરણ આપેલું છે તો તમારે અહીંયા અંગ્રેજીનું છે એટલે અંગ્રેજીમાં બોલવાનું છે જેમ કે 1 2 3 એ રીતે બરાબર તો જો અહીંયા ઉદાહરણ આપેલું છે તમને સમજાવું છું 1 2 3 4 કેટલા છે ચિત્ર આ પતંગ કેટલા આપેલા છે 4 તો જો અહીંયા 4 ઉપર ગોળ કરેલું છે ને અને બીજા પર કર્યું છે નથી કર્યું તો તમારે એ રીતે હવે બીજા ચિત્ર ગણી અને સાચા અંક ઉપર ગોળ કરવાનું છે તો ચલો ગણીએ આપણે અહીંયાથી ગણીએ આગળથી 1 2 1 ફરીથી એકવાર 2 3 4 5 6 કેટલા થયા 6 તો બાળકો 6 ક્યાં છે આ જો પહેલાં જ આપેલા છે તો તમારે શું કરવાનું આના પર રાઉન્ડ કરવાનું એટલે કે આ રીતે ગોળ કરવાનું તો થઈ ગયા 6 હવે આગળ બીજું ચિત્ર ગણીએ તો ઉપરથી ગણો એટલે તમને યાદ રહે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 30 કેટલા થયા બાળકો 30 તો 30 ક્યાં છે આ રહ્યા બરાબર તેના પર શું કરવાનું રાઉન્ડ એટલે કે ગોળ આ રીતે તમારે ગોળ કરવાનું બરાબર બાળકો હવે આગળ ગણીએ ચિત્ર એમાં શું છે દળ આપેલા છે અહીંયા બેટ હતા હવે અહીંયા દળ આપેલા છે તો ચલો ગણો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 30 40 50 60 70 કેટલા થયા બાળકો 70 તો 70 આ છે ને નીચે જ છે જો એની નીચે જ તો એના પર રાઉન્ડ કરી દો આ રીતે એટલે કે ગોળ કરો આવી રીતે તો થઈ ગયું આ રીતે તમારે ગણીને ગોળ કરવાનું છે બરાબર બાળકો હવે આગળ જોઈએ શું છે ક્રમમાં નંબર લખો એટલે કે 1 2 3 બોલીને આપણે 10 સુધી લખવાનું છે બરાબર બાળકો તો ચલો 1 1 પછી શું આવશે બોલી બોલીને લખજો એટલે આવડી જાય 2 3 4 5 6 7 8 9 10 10 સુધી થઈ ગયું હવે બીજી લાઈન લખીએ 11 12 30 40 50 60 70 80 90 20 થઈ ગયું બાળકો તો આ રીતે તમારે 1 થી 20 સુધી તમારે બોલીને ક્રમમાં અંક લખવાના છે નંબર લખવાના છે બરાબર બાળકો હવે આગળ જોઈએ ચિત્ર ઓળખી બોક્સમાં તેનો પહેલો કેપિટલ અને નાનો મૂળાક્ષર
લખો તો બાળકો તમારે અહીંયા કેપિટલમાં નાનો મૂળાક્ષર તમારે લખવાનો છે બરોબર ચિત્ર ઓળખવાનું છે જેમ કે પહેલા ચિત્રમાં આપેલું છે બંને મૂળાક્ષરો લખવાના છે સ્મોલ અને કેપિટલ બંને બરોબર તો તમારે અહીંયા બંનેના મૂળાક્ષરો પહેલા ચિત્રનું નામ અને એનો સ્પેલિંગ જોવાનો અને જે સ્પેલિંગનો પહેલો અક્ષર હોય એ અહીંયા તમારે બંને ખાનામાં બંને એબીસીડીના લખવાના છે બરોબર જો અહીંયા લખેલા છે અહીંયા બતાવ્યા છે એ રીતે તો આને ચિત્રમાં ડોલ છે ડોલ એટલે ડીંગલી શું કહેવાય આને ગુજરાતીમાં ડીંગલી કહેવાય અને અંગ્રેજીમાં ડોલ તો જો ડોલ ડનો ડી છે ને પહેલી એબીસીડી બીજી એબીસીડી બંનેનો ડી આ રીતે તમારે ચાલુ આગળ લખવાનું છે ચિત્ર ઓળખી બરોબર તો ચાલો આપણે આગળ જોઈએ બીજું ચિત્ર આને શું કહેવાય ગુજરાતીમાં મરઘી અને અંગ્રેજીમાં હેન હેન એટલે મરઘી તો હેનનો અ હનો એચ શું થાય એચ તો અહીંયા શું આવશે તમારે એચ તો પહેલી એબીસીડીનો એચ લખવાનો પછી અહીંયા બીજી એબીસીડીનો એચ લખવાનો આ રીતે થઈ ગયું બંને એચ થઈ ગયા તો આ રીતે તમારે આગળ ચિત્ર જોઈને એ રીતે એના સ્પેલિંગ અને મૂળાક્ષર લખવાના છે તો ચલો જોઈએ આગળ શું છે આ ચિત્ર સામું છે બાળકો જોકર આને શું કહેવાય જોકર તમે જોયું છે ને જોકર બધાને હસાવે સરકસમાં એને જોકર કહેવાય તો જો જનો શું થાય જે તો અહીંયા જે લખો અહીંયા પહેલી એબીસીડીનો જે આ બાજુ બીજી એબીસીડીનો જે આ રીતે તમારે બંને જે લખવાના બરાબર બાળકો હવે આગળ જોઈએ બીજું ચિત્ર આને શું કહેવાય લાઇટ લેમ્પ શું કહેવાય લાઇટની નાનો ડીમ ગોળો આવે છે આના નીચે છોકરાઓ બાળકો ભણતા હોય છે આને લેમ્પ કહેવાય લેમ્પ લનો એલ શું થાય લેમ્પ એટલે લ લનો એલ તો તમારે અહીંયા પહેલી એબીસીડીનો એલ લખવાનો અહીંયા બીજી એબીસીડીનો એલ લખવાનો તો થઈ ગયું બાળકો આ રીતે તમારે મૂળાક્ષરો લખવાના છે પણ તમારે એ માટે જ પહેલાં સ્પેલિંગ તૈયાર કરવા પડશે તો તમને આ જલ્દી આવડી જશે બરાબર બાળકો હવે આગળ જોઈએ ખૂટતા મૂળાક્ષર લખો એટલે કે અહીંયા બીજી એબીસીડી આપેલી છે એના તમારે ખૂટતા અક્ષરો લખવાના છે જેમ કે જે નથી અહીંયા મૂળાક્ષર એ તમારે આગળ કયો આવશે પાછળ કયો આવશે એ બોલીને તમારે લખવાનો છે તો જો અહીંયા કયો મૂળાક્ષર આપેલો છે બી તો તમને આગળ કયો આવશે શરૂઆત શાનાથી થાય એથી થાય છે ને તો એ લખવાનો એ બી સી ડી એમ બોલીએ છીએ ને પહેલેથી તો અહીંયા પહેલો મૂળાક્ષર કયો આવશે એ તો જુઓ તમને ના આવડે તો એ બાજુમાં પણ લખેલો છે એમાંથી જોઈને તમારે લખવાનું તો અહીંયા એ બનાવો આ રીતે હવે એ પછી શું આવશે બી તો બી લખેલો છે હવે બી પછી શું આવશે સી તો અહીંયા સી બનાવો નાનો આ રીતે હવે સી પછી શું આવશે ડી તો અહીંયા ડી લખો થઈ ગયો હવે આગળ જુઓ ડી પછી શું આવશે ઈ તો ઈ તો લખેલો છે હવે ઈ પછી શું આવશે એફ તો અહીંયા એફ લખો આ રીતે બરાબર હવે એફ પછી શું આવશે જી તો અહીંયા જી લખો આ રીતે જી પછી શું આવશે એચ તો અહીંયા એચ લખો એચ પછી શું આવશે આઈ તો અહીંયા આઈ લખો એચ તો આપેલો જ હતો હવે આઈ આવ્યો આઈ પછી શું આવશે અહીંયા જે તો અહીંયા જે લખો જે પછી શું આવશે કે તો કે લખેલો છે પછી આગળ શું આવશે કે પછી એલ તો અહીંયા એલ લખો આ રીતે થઈ ગયું તો બીજી આવી સીડિયા મૂળાક્ષરો આ રીતે તમારે બોલીને લખવાના છે એ બી સી ડી ઈ એફ જી એચ આઈ જે કે એલ થઈ ગયું ને બાળકો આ રીતે તમારે લખવાના પછી બોલવાની એબીસીડી હવે આગળ જોઈએ ગણો બોલો અને બોક્સમાં નંબર લખો તો ચલો અહીંયા ગણવાનું છે ચિત્ર પછી ગણીને તમારે એ બોક્સમાં નંબર લખવાનો છે તો જો ઉદાહરણ આપેલું છે વન ટુ
थ्री, तो अँ जो थ्री नंबर लखेलो छे बराबर, ए रीते तमारे आगळ नंबर लखवाना छे गणी ने। तो चलो गणीए, वन टू थ्री फोर फाइव सिक्स सेवन एट नाइन टेन इलेवन, कितला थया इलेवन। तो अँ तमारे शू लखवानु इलेवन, आ रीते इलेवन लखवानु बराबर बाळको। हवे आगळ जोईए चित्र गणीए, वन टू थ्री फोर फाइव सिक्स सेवन एट नाइन टेन इलेवन ट्वेल्व थर्टी फोर्टी फिफ्टी सिक्सटी, कितला थया बाळको सिक्सटी। तो अँ तमारे लखवाना सिक्सटी थई गयुं। हवे आगळ जोईए, खूटता नंबर लखो, शू छे खूटता नंबर लखो, एटले के अहीं आपणे वन थी हमणे ट्वेंटी सुधी लख्युं ने बाळको, त्यामांथी तमारे जे अंकना होय ने नंबर ए अहीं लखवानो छे। तो चलो आपणे नंबर लखीए टू, तो पहला शू आवशे वन, वन पछी टू आवे ने, तो चलो आपणे अहीं पहला वन लखीए, वन टू थ्री, बोले थ्री पछी शू आवशे फोर, फोर पछी शू आवशे फाइव, फाइव लखेलो छे, फाइव पछी शू आवशे सिक्स, सिक्स पछी शू आवशे सेवन, सेवन पछी शू आवशे एट, एट तो लखेलो छे, एट पछी शू आवशे नाइन, नाइन पछी शू आवशे टेन। થઈ ગયું એક લાઇન, હવે બીજી લાઇન લખીએ, ઇલેવન, ઇલેવન પછી શું આવશે ટ્વેલ્વ, ટ્વેલ્વ પછી થર્ટી લખેલો છે, પછી શું આવશે ફોર્ટી, ફોર્ટી પછી શું આવશે ફિફ્ટી, ફિફ્ટી પછી શું આવશે સિક્સટી, સિક્સટી પછી શું આવશે સેવન્ટી, સેવન્ટી લખેલું છે, સેવન્ટી પછી શું આવશે એટી, એટી પછી શું આવશે નાઇન્ટી, નાઇન્ટી પછી શું આવશે ટ્વેન્ટી, તો ટ્વેન્ટી લખેલું છે। તો બરાબર બાળકો, આ રીતે તમારે ખૂટતા નંબર લખવાના છે, ના આવડે તો આમાંથી જોઈ જઈને બાજુમાંથી લખવાના છે, અને પાના નંબર બે એટલે કે ટુ અને પાના નંબર થ્રી તમારે બંને આ દ્વિતીય સત્રની ચોપડીમાં બંનેમાં બંને પાના નંબર પૂરું કરવાનું છે, નોટમાં અને ચોપડીમાં બંનેમાં અને નોટમાં જોઈ જોઈને લખવાનું છે બધું જ આ બંને, એટલે તમને શું ફરી રિવિઝનમાં લખતા આવડી જાય, કેમ કે આમાં બીજી એબીસીડી આપેલી છે, તો તમે આટલી લખજો થોડી જોઈ જોઈને બરાબર। તો લેસનમાં તમારે આ બંને હોમવર્કમાં કરવાનું છે।